પંદ વાર આખું બધું ઉભું થઈ જાય, પણ નહીં મારા વતનમાં. બહુ સરસ કાલ વાત કરે, મારા માતુશ્રી ભગવાન શંકરના પરમ ભક્ત છે. મેં કહ્યું એટલે જ આ દીવા પ્રગટ થયા છે, આ બાના પુણ્યના ફળ સ્વરૂપે જ આ બધું થયું છે. નિત્ય ભગવાન મહાદેવના દર્શન કરે, અખંડ દીપ રાખે, મહાદેવના ભક્ત છે. અને જેના કુળમાં એક મહાદેવનો ભક્ત હોય ને, એમનું કુળમાં અંજવાળું અંજવાળું જ રહે છે. બહુ આગેવું અને એનું જ આ ફળ છે. ભગવાન મહાદેવ કહે છે, જે માનવે જગતના સર્વ સુખને પ્રાપ્ત કરવા હોય તેમને વિષ્ણુના 1000 નામનો પાઠ કરો. અને ભગવાન વિષ્ણુના 1000 નામ શંકર ભગવાનના મુખમાંથી પ્રગટ થયેલા છે. અને મહાદેવ જેવો વિષ્ણુ ભગવાનનો ભક્ત કોણ? વિષ્ણુ ભગવાનના ભક્તોમાં પ્રથમ રોળમાં પ્રથમ કોટીનો જો વિષ્ણુનો કોઈ ભક્ત હોય તો ભગવાન શંકર છે, ભગવાન મહાદેવ છે. વૈષ્ણવનું બિરુદ કોઈને જો આપવું હોય તો પહેલા શંકર ભગવાનને આપી શકાય. વૈષ્ણવ જનતો તેને કહીએ, શંકર ભગવાન જેટલા ગુણ હોય તેને વૈષ્ણવ કહેવાય છે નહીં. ભગવાન મહાદેવના મુખમાંથી પ્રગટ થયેલું પહેલું જ નામ ભગવાન વિષ્ણુનું છે. થોડાક નામનો પાઠ કરીએ. ઓમ વૈષ્ણવે નમઃ, ઓમ વૈકુંઠાય નમઃ. થોડાક નામ બોલી નાખીને તો પણ કાયાનું કલ્યાણ થઈ જાય, બોલીએ સાથે. ઓમ વૈષ્ણવે નમઃ, ઓમ વૈકુંઠાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ વાસુ કાર્ય માટે ભિન્ન દેખાય છે, અંતે તો ભગવાન વિષ્ણુ અને શિવ સ્વરૂપ એક છે. વિષ્ણુ ભગવાન જેવા મહાદેવના પરમ ભક્ત કોણ? ભગવાન મહાદેવનું એક નામ બોલે એક કમળ અર્પણ કરે છે. હરિશ્રી સહસ્રમ કમલ બલિમાધાર, એક કમલ પ્રભુ રાખેવું જોઈ
कमल नयन पूजन सहसोई कठिन भक्ति देखे प्रभु शंकर भये प्रसन्न दी इच्छित वा। विष्णु भगवान ने आवी कठिन भक्ति जोई ने प्रणयाम रक्षाए त्रिपुर हर जागृति जगता। विष्णु भगवान ने महादेव जी चक्र आप्यो छे, ए चक्र कयुं तो के भक्ति चक्र छे। विष्णु भगवान पासे सुदर्शन चक्र आयो क्यांथी भाई? ए शंकर भगवान ने भक्ति नु फल छे। અને ભગવાન વિષ્ણુએ ચક્ર દ્વારા ત્રણે ત્રણ લોકની રક્ષા કરે છે, ત્રણયામ રક્ષાએ ત્રિપુરહર જાગૃતિ જગતામ વિષ્ણુ ભગવાન શયન કરી જાય, પણ મહાદેવનો આપેલો જે ભક્તિ ચક્ર છે એ વિષ્ણુને પણ રક્ષા કરે છે અને પૂરા જગતની પણ રક્ષા કરે છે। મારો મહાદેવ શાસ્ત્ર વિદ્યા પણ આપે, મારો મહાદેવ શસ્ત્ર વિદ્યા પણ આપે છે। ભગવાન શું ના આપે? મહાદેવ સર્વ વસ્તુ આપવા માટે સમર્થ ભગવાન શંકર છે। शंकर हो संकट के नाश न विघ्न विनाश न मंगल कारण, योगी यति मुन ध्यान लगावे नारद शारद शिष्य नमावे, नमो नमो जय नमः शिवाय सूर ब्रह्मादिक पार न पावे એ મારો મહાદેવ છે। વિષ્ણુ ભગવાન રોજ એક ભગવાન મહાદેવનું નામ બોલે, શંકર ભગવાનને એક કમળ અર્પણ કરે છે, વિષ્ણુ ભગવાનના મુખમાંથી પહેલું જ મહાદેવનું નામ પ્રગટ થયું છે, એ નામ છે ઓમ શિવાય નમઃ। મહાદેવ ઓમ ચંદ્રાય શંકર સન્મુખ પાઠ સુનાવે તો જન્મ જન્મ કે પાપ ન ચાલે, મહિને એક વાર ન કરી શકો તો વર્ષમાં એક વાર રાજા રાજેથી મહારાજેથી મહાશિવરાત્રી ભગવાન મહાદેવની સામે ભગવાન મહાદેવના હજાર નામનું પારાયણ કરવું તેનો બહુ જ મહિમા છે। ભગવાન શિવને શક્તિ કહે છે વિષ્ણુ, જગતનું પ્રાગટ્ય કરવાને હેતુ આપ તપ કરો, અને દેવતાએ 12000 વર્ષ સુધી જગતના પ્રારંભમાં પહેલું તપ ભગવાન વિષ્ણુએ કર્યું છે। વિષ્ણુ ભગવાનના તપના પ્રભાવથી શિવ અને શક્તિની કૃપાથી
સૂર્ય ચંદ્ર પૃથ્વી નક્ષત્ર ગ્રહ દિશા અંદિશા અનંગમાંથી જલધારાઓ પ્રગટ થઈ પૂરું વિશ્વ જલથી ભરાઈ ગયું. વિષ્ણુ ભગવાને જલંધરે શયન કર્યું, નામ નારાયણ પડ્યું. વિષ્ણુની નાભીમાંથી કમળ ખીલે તેથી નામ છે વિષ્ણુનું પદ્મનાભાય નમઃ. પદ્મ એટલે કમળ, નાભીમાંથી કમળ પ્રગટ થયું એવા વિષ્ણુને અમે નમસ્કાર કરીએ છીએ. સર્વગુણ સંપન્ન એ કમળ પ્રગટ થયું તેના પર ભગવાન શિવ અને શક્તિ એક પુરુષને પ્રગટ કરી પધરાયેલા છે અને તે પુરુષનું નામ છે કમલોદ. કમલમાં જેની ઉત્પત્તિ થઈ છે એ છે કમલોદ. પણ પ્રશ્ન ઉઠ્યો કે હું કોણ? અને આવો પ્રશ્ન હરેક માણસને ઉઠવો જોઈએ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે અને શું કરવાનું છે મારે, આ પૃથ્વી પર આવવાનું કારણ કયું, મારે આવવાનો હેતુ કયો? બસ ભોજન અને આરામ, બસ વિશેષ કોઈ આપણે ક્રિયા નહીં. જીવનનો હેતુ પ્રભુ પ્રાપ્તિ હોવો જોઈએ, જીવનનું લક્ષ્ય ભગવાનની પ્રાપ્તિ હોવી જોઈએ અને જીવનનો માર્ગ એ ભક્તિ માર્ગ હોવો જોઈએ અને ભક્તિ એ પરમાત્માને મળવાનો રાજમાર્ગ છે, એ જીવનના પરમ સત્ય છે. હું કોણ, હું કોણ, હું કોણ પ્રશ્ન ઉઠ્યો કમલોદને. કમળ ઉપર ભ્રમણ કરવા લાગ્યા છે, જવાબ નહીં મળતા દાંડલીમાં નીચે ઉતરે છે. આકાશવાણી થઈ, તપ કરો, તપ કરો, તપ કરો. કમલોદ કમલ ઉપર તપ કરે છે અને તપના પ્રભાવથી તેમની સામે પ્રધાન પુરુષ અને પ્રકૃતિ પ્રગટ થયા છે. હું કોણ છું? પ્રધાન પુરુષ અને પ્રકૃતિ કહે છે, બ્રહ્માથી પ્રગટ થયેલા અમે પ્રધાન પુરુષ પ્રકૃતિ, અમે શિવ અને શક્તિ. અમારા દ્વારા તમારું પ્રાગટ્ય થયું છે તેથી તમારું નામ બ્રહ્મા રહે છે. પ્રભુ મારે શું કરવાનું છે? અમે તમને જગતને ઉત્પન્ન કરવાની શક્તિઓ પ્રદાન કરીએ, તમારા દ્વારા સુંદર જગત ઉત્પન્ન થશે. ભગવાન શિવ અને શક્તિ આ બ્રહ્માજીને જગત ઉત્પન્ન કરવાની શક્તિ આપે છે અને બ્રહ્માજી દ્વારા પ્રથમ દેવ સૃષ્ટિ નિર્માણ થાય છે અને પછી માનવ સૃષ્ટિ, પછી દાનવ સૃષ્ટિ, ભૂતાદિ સૃષ્ટિ, આદિ આદિ વનસ્પતિ સૃષ્ટિ, આમ અનેક પ્રકારે શિવ મહાપણમાં જગતની ઉત્પત્તિનું વર્ણન કર્યું છે. અનેક પ્રકારે જગત ઉત્પન્ન થયું છે પણ જગતની ઉત્પત્તિનો કારભાર આપ મેળે પોતાની રીતે નહીં ચાલતા બ્રહ્માજીએ રુદન કર્યું, આદિદેવને યાદ કરી. આદિદેવ કોણ? તો કે ભગવાન શિવ. શિવને યાદ કર્યા બ્રહ્માના રુદન દ્વારા, બ્રહ્માના હૃદયમાંથી પ્રગટ થયા. તેથી ભગવાન શિવે એમ કહ્યું કે બ્રહ્મા તમારા રુદન દ્વારા તમારા હૃદયમાંથી હું પ્રગટ થયો તેથી મારું નામ આજથી રુદ્ર રહેશે. કહો આપ ક્યાં કામથી રુદન કરો છો? બ્રહ્માજી કહે છે, પ્રભુ આપે મને જગત ઉત્પત્તિનું કાર્ય સોંપ્યું પણ જગત ઉત્પત્તિ આપ મેળે થાય એવી મને કોઈ વિદ્યા દેખાડો. રુદ્રદેવ કહે છે, બ્રહ્મા આપ મારા રૂપનું દર્શન કરો. બ્રહ્માજીએ જ્યાં રૂપનું દર્શન કર્યું, અર્ધનારસ્ય રૂપનું દર્શન થયું છે. અર્ધાંગમાં સ્ત્રી છે, અર્ધાંગમાં પુરુષ છે. અર્ધનારેશ્વર અર્ધનારેશ્વર બંને પ્રગટ થયા છે. બ્રહ્મા કે, પ્રભુ આ શું છે? તમે મને શું કહેવા માંગો છો? રુદ્રદેવ કહે છે, બ્રહ્મા જગતની ઉત્પત્તિના કાર્યને સરળ બનાવવા માટે તમારે એક અંગમાંથી સ્ત્રી અને પુરુષ પ્રગટ કરો, આપ મેળે જગત ઉત્પન્ન થશે. રુદ્રદેવના કહેવાથી બ્રહ્માજીએ એક અંગમાંથી પુરુષ સ્ત્રી ઉત્પન્ન કર્યા, મનુ અને શત્રુપાની સૃષ્ટિનો વિસ્તાર થયો છે અને જગતની ઉત્પત્તિનો કારભાર આપ મેળે ચાલ્યો. કર્મના બંધનમાં બંધાયેલું જગત, પ્રભુની માયાથી મોહિત થયેલું આ જગત, પોતાના જેવા કર્મો તેવા સુખ અને દુઃખ તેને પ્રાપ્ત થાય છે. ભગવાન કોઈને સુખ પણ નથી આપતા, ભગવાન કોઈને દુઃખ પણ નથી આપતા. જે કાંઈ જીવનમાં સુખ અને દુઃખ પ્રાપ્ત થાય એ આપણા કર્મનું ફળ છે. કર્મના બંધનમાં બંધાયેલું આ જગત નિર્માણ થયું, બ્રહ્માજી દ્વારા જગત ઉત્પન્ન થયું તેથી બ્રહ્મા જગતની ઉત્પત્તિના પ્રધાન દેવ કહેવાના, જગતનું પોષણ કરનારા વિષ્ણુ તેથી વિષ્ણુ વિષમભર કહેવાના, રુદ્ર રક્ષા કરે છે તેથી ત્રણેય દેવતાઓ આ જગતનો કારભાર સંભાળે છે.
બ્રહ્મા ઉત્પત્તિના દેવ છે, વિષ્ણુ ભગવાન પોષણ કરનારા છે, રુદ્ર તેની રક્ષા કરે છે. તો જગતને કોણ સંભાળે? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ શિવને ત્રણ ચેતનાઓ છે. શિવની એક ચેતના છે બ્રહ્મા, એક ચેતના વિષ્ણુ અને રુદ્ર છે. શિવ એ નિત્ય છે. જગતનો જયારે મહાપ્રલય થાય ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ નો પણ લય થાય છે. જેમાંથી પ્રગટ થાય તેમાં સમાય જાય છે. તો બ્રહ્મા ઉત્પત્તિ, વિષ્ણુ પાલન, શંકર રક્ષા કરે, તિરોભાવ, અનુગ્રહ, કર્મ પ્રમાણે ફળ આપવું, ગતિ, પરમ ગતિ, સદગતિ, મુક્તિ, પરમ મુક્તિ, પરમધામ, નિત્ય મુક્તિ એ ભગવાન શિવ આપે છે. તેથી શિવ આકાર પણ છે અને શિવ નિરાકાર પણ છે. શિવ આકાર સ્વરૂપે અદભુત લીલાઓ કરે છે જેને મૂર્તિ રૂપે આપણે જોઈ શકીએ છીએ. શિવ નિરાકાર છે, જેમની કોઈ મૂર્તિ નથી એ છે નિરાકાર સ્વરૂપ ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપ. તેથી ભગવાન શંકર એવા એક દેવ છે, આકાર પણ છે, નિરાકાર પણ છે, સકલ પણ છે, નિષ્કલ પણ છે, નિર્ગુણ પણ છે, સગુણ પણ છે, એ શંકર છે. તેથી શંકર ભગવાનની પૂજા બે રીતે થાય, નિરાકાર સ્વરૂપે લિંગમાં થાય, આકાર સ્વરૂપે પ્રતિમા મૂર્તિમાં થાય છે. તો જગતને સંભાળનારા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેનું એકાત્મ સ્વરૂપ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું એક સ્વરૂપ એ જો કોઈ હોય તો નિરાકાર સ્વરૂપ એ લિંગ સ્વરૂપ છે. બ્રહ્માની પૂજા, વિષ્ણુની પૂજા અને શંકરની પૂજા, ત્રણેયની પૂજા લિંગમાં થાય છે. લિંગ એ સર્વ બ્રહ્માંડનું એક સ્વરૂપ છે, એ નિરાકારનું એક સ્વરૂપ છે. તેથી આદિ પૂજા, મૂળ પૂજા, શ્રેષ્ઠ પૂજા, સર્વોપરી પૂજા જો કોઈ હોય તો નિરાકાર સ્વરૂપ શિવલિંગની પૂજા છે અને તેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની પૂજા થાય. તો બ્રહ્માનું કયું કામ? તો કે ઉત્પત્તિ. વિષ્ણુનું કયું કામ? પાલન. રુદ્રનું કામ રક્ષા કરવાનું છે. આખા જગતનો કોઈ રક્ષક હોય તો ભગવાન શંકર છે. રુદ્રનો અર્થ થાય છે કોઈનું દુઃખ જોઈ પોતાનું હૃદય રડી પડે તેને રુદ્ર કહેવાય છે. દરેકના દુઃખને દૂર કરે તે રુદ્ર છે. તેથી જગતની ઉત્પત્તિનું સુંદર કથા વ્યાખ્યાન થયું. સમય થવાયો છે. આવતીકાલથી લિંગ પ્રાગટ્યની કથાનો પ્રારંભ કરીએ. થોડી મિનિટો માટે કીર્તન કરી અને આપણે આરતી કરીએ, પ્રાર્થના કરીએ અને ત્યાર પછી કથાને આપણે વિરામ આપીશું. ભાવ અને ભક્તિથી રાધે રાધે.
Oh, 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 oh
Gangaa, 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 Gangaa,